भगवान श्री कृष्ण एक मित्र तरीके के वहाता जोई आ अहेवाल मां बेमिसाल दोस्ती अने मित्रताना दाखला जारे पण दुनियामां लेवाय छे त्यारे कृष्ण अने सुदामानुं नाम सौथी ऊपर आवे छे अने एटले ज कवि कहे छे के नहीं रे जाणेली कदी नहीं रे माणेली जेनी मित्रतानी गोठड़ी तोड़ाय नहीं तोड़ी एवी संतरे कृष्ण सुदामानी जोड़ी। मित्रताना दाखलामां कृष्ण सुदामानी दोस्ती सौथी ऊपर आवे छे। कृष्ण एक एवुं चरित्र के जेने कोई ज अप्रिय न हतुं પણ એમના દિલથી નજીક કોઈ એક વ્યક્તિ હોય તો રાધાની સાથે સુદામા પણ સાંદીપની આશ્રમમાં વિદ્યા અભ્યાસ સમય બનેલી આ દોસ્તીની મિશાલ આજે યુવો બાદ પણ અમર છે। કહેવાય છે કે એક વખત આ કૃષ્ણ સુદામા બંને સાંદીપની આશ્રમમાંથી લાકડા લેવા જંગલની બહાર ગયા। ભયંકર વરસાદ વરસી રહ્યો હતો અને ભૂખ લાગે ત્યારે ખાઈ લેવા માટે ગુરુ માતાએ બંને માટે થોડા ચણા બાંધી આપ્યા હતા, પરંતુ સુદામાને ખૂબ જ ભૂખ લાગી હતી અને કૃષ્ણ થોડે દૂર વૃક્ષ નીચે ઊભા હતા। ત્યાં સુદામાએ ચણા ખાઈ લીધા। કૃષ્ણ જગતનો આધાર છે, એનાથી તો કંઈ છૂટી પણ ન શકે, પણ સુદામાએ આ વાત કૃષ્ણને કરી દીધી। કૃષ્ણે કહ્યું કે એમ તો કંઈ મોટી વાત નથી, પણ સુદામા આ કામ તે ખોટું કર્યું છે અને એનું ફળ તો તારે ભોગવવું જ પડશે। સમય વીતી રહ્યો હતો અને સુદામા પોરબંદર રાજપંડિત બની ગયા। તેમનું માન સન્માન એમની તેજસ્વીતાનો સૂર્ય સોળે કળાએ ખીલ્યો હતો અને અચાનક જ એમને પોરબંદરના રાજવીએ રાજપંડિતમાંથી કાઢી મૂક્યા, જેને આખું પોરબંદર પ્રણામ કરતું હતું। આજે તેમની સામે જોવા પણ કોઈ તૈયાર ન હતું। ભૂખ અને સંતાપથી સુદામા પીડાઈ રહ્યા હતા। ઘરમાં ઠામ રાસડા લે તેવી પરિસ્થિતિ આવી ચૂકી હતી અને એક દિવસ સુદામાના પત્નીએ તેમના મિત્ર કૃષ્ણની યાદ અપાવી। પહેલાં તો સુદામા રાજી નહોતા, પણ પછી માની ગયા। પણ આ વાતની જાણ કૃષ્ણને જ્યારે થાય છે તો દ્વારકા નગરીનો રાજા મિત્રને મળવા ઘેલો બની જાય છે અને અચાનક જ આ ત્રિલોકના સ્વામીએ પોતાના સખાને મળવા રાજમહેલમાંથી દોટ મૂકી। સુદામાને જોતા જ એને ભેટી પડ્યા। એ તો જાણતા હતા કે સુદામા કેમ આવ્યા છે, પણ એમના મુખે કહી શકતા ન હતા। માટે મિત્રને હર્ષ ભરેલા આંસુ સાથે કહે છે કે મિત્ર, મને કંઈક ખાવાનું આપ, અને સુદામા પોતાની પાસે રાખેલી પોટલીમાંથી તાંદુલ આપે છે। કહેવાય છે કે દ્વારકાધીશ તાંદુલ ખાઈ રહ્યા છે અને બીજી બાજુ પોરબંદરમાં સુદામાનો મહેલ તૈયાર થઈ રહ્યો છે। સુદામાને ચણાના ઋણમાંથી મુક્ત કરે છે। આ મિત્રતા પણ અજોડ છે અને આજે પણ પોરબંદરને સુદામાપુરી તરીકે ઓળખવામાં આવે છે। અને આવી જ મિત્રતા માટે ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે શોકથી બચાવનારું પ્રેમ અને વિશ્વાસનું પ્રતીક સમા એવા બે અક્ષરવાળું આ મિત્રનું રત્ન કોણે બનાવ્યું હશે।